સુરતી સમાચાર મળી રહ્યા છે. સુરત જિલ્લાના દરિયા કિનારે વાતાવરણમાં પલટો નોંધાયો છે. સુવાલી દરિયા કિનારે મામલતદાર અને એનડીઆરએફની ટીમ પહોંચી ગઈ હોવાની જાણકારી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં સ્થિતિ રૂતાગ મેળવવામાં આવી રહ્યો છે. આગાહી કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી કહી શકાય છે કે દરિયા કિનારા ઉપરના જે ગામો છે તેમને એલર્ટ કરવામાં આવે છે. કારણ કે તાઉતે જે વાવાઝોડું આવી રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને ગુજરાતના જે દરિયા કિનારા છે તમામ જગ્યા ઉપર એલર્ટ કરી દેવામાં આવ્યું છે. સરકાર પણ આજે એક્શન મોડમાં આવી ગઈ છે અને તમામ જે અધિકારીઓ સાથે ગત રાત્રિના સમયે વિજયભાઈ રૂપાણીએ મિટિંગ લીધી હતી અને અલગ અલગ જે આગેવાનો છે તેમને પોતાના જે જિલ્લા છે તેમના હોદ્દેદાર બનાવી અને તેમને જવાબદારી પણ સોંપવામાં આવી છે. એટલે કે કહી શકાય કે તાઉતે વાવાઝોડાને લઈને સુરત જિલ્લાના 40 જેટલા જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે અને ઓલપાડ નજીક એક એનડીઆરએફની જે ટીમ છે તે પણ તૈનાત કરવામાં આવી છે. અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો ઓલપાડના 28/84 મજૂરાના જે 4 ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે અને આજે દરિયા કિનારા ઉપર જે કાચા મકાનોમાં જે લોકો રહે છે તેમને સ્થળાંતર જે કરવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. આ તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. દરિયા કિનારે આવેલા ઝીંગાના જે તળાવો છે 800 જે મોટા પ્રમાણમાં સુરતની અંદર જે ઝીંગા તળાવો આવેલા છે તેની અંદર જે કામ કરતા મજૂરો છે કહી શકાય છે 800 થી 1000 મજૂરોને તાત્કાલિક આજે ઝીંગા તળાવ છે ઝીંગા તળાવમાંથી બહાર કાઢી અને તમને સહી સારી જગ્યાએ મોકલી દેવામાં આવે. એટલે કહી શકાય સુરતના જે સિટીના ડુમ્મસ વિસ્તારોમાં પણ આજે કહી શકાય તે એલર્ટ કરવામાં આવે છે. પોલીસનું દરિયા કિનારે તમામ જે એલર્ટ રાખવામાં આવે છે. મહાનગરપાલિકાની જે ટીમ છે સતત રાઉન્ડ ઓફ પેટ્રોલિંગ કરી રહી છે. દરિયા કિનારા ઉપર જે લોકો છે માછીમારો ન જાય તેમને પણ સૂચના આપી દેવામાં આવી છે. તમામ લોકો છે ત્યાં પણ લોકોને સૂચના આપી દેવાની છે. કારણ કે જે રીતે હાલમાં જે તાઉતે વાવાઝોડાની જે સ્થિતિ જોવા મળી રહી છે તેને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લાના જે ગામો છે એલર્ટ કરવામાં આવ્યા છે અને તકેદારીના ભાગરૂપે તમામ જે ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી છે અને સુરત મહાનગરપાલિકા તરફથી તમામ ઝોનના જે અધિકારીઓ છે આજે રવિવાર હોવા છતાં પણ તમામની રજા કેન્સલ કરી અને ફરજ ઉપર હાજર રહેવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. કેમેરામેન સંજય ચંદલ સાથે બલદેવ સુથાર, સુવાલી. તો તાઉતે વાવાઝોડાની અસર અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. સુમાલી દરિયા કિનારેથી જાણકારી મળી રહી છે વાતાવરણમાં પલટો આવ્યો છે. એનડીઆરએફની ટીમ અત્યારે ત્યાં ખડેપગે હાજર જ છે. જે રીતે ગુજરાત ઉપર તાઉતે વાવાઝોડાનું જે સંકટ ટોળાઈ રહ્યું છે તેને લઈને ગુજરાત સરકાર એલર્ટમાં છે, ત્યારે દરિયા કિનારા ઉપર આવેલા તમામ જે શહેરો છે તેને એલર્ટ કરવામાં આવે છે, ગામોને એલર્ટ કરવામાં આવે છે. સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો સુરત જિલ્લાની અંદર 40 થી વધુ જે ગામો છે તે એલર્ટ કરવામાં આવે છે. કારણ કે સુરતની અંદર અલગ અલગ જે દરિયાઈ પર છે તેની ઉપર 40 થી વધુ જે ગામો છે ઝીંગા તળાવો છે તે એલર્ટ કરવામાં આવે છે. એક એનડીઆરએફની જે ટીમ છે તે અહીંયા પણ તૈનાત કરવામાં આવી છે. આપણે હાલમાં જોઈ શકાય છે કે સુરત જે સુવાલી દરિયા કિનારો છે ત્યાં એનડીઆરએફની ટીમ છે તે તપાસ કરી રહી છે કઈ રીતની સિચ્યુએશન છે, આજુબાજુના ગામોની સિચ્યુએશન કઈ રીતે છે, દરિયા કિનારા ઉપર કઈ રીતની સિચ્યુએશન છે. ત્યારે મામલતદાર પણ અહીંયા સુવાલી દરિયા કિનારા ઉપર પહોંચ્યા છે અને જે એનડીએફના જે અધિકારીઓ છે તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. જોઈ શકાય છે કે અધિકારીઓ જે રીતે જોવા મળી રહ્યા છે ત્યારે અધિકારીઓ સાથેની ચર્ચા કરવામાં આવી રહી છે. કારણ કે દરિયાઈ કિનારો છે, દરિયા કિનારા ઉપર જે વાતાવરણમાં જે પલટો આવી રહ્યો છે તેની અંદર કઈ રીતની સિચ્યુએશન ઊભી થઈ શકે છે, તેને પહોંચી વળવા માટે કઈ રીતની અગાઉચેતી જે સાવચેતની કહી શકાય છે કે પગલાં ભરી શકાય. જોઈ શકાય છે હાલમાં એનડીએફની જે ટીમ છે તે અહીંયા જોવા મળી રહી છે. હાલમાં અલગ અલગ જે એનડીએફની ટીમો છે તે સૌપ્રથમ દરિયા કિનારો જે છે ત્યાં એક પછી એક જે બીચો છે તેની રેકી કરવામાં આવી છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. કઈ રીતનું પાણી આવી શકે છે, પવન હોય તો પવન કઈ રીતના આવી શકે, આ તમામ બાબતોની ઝીણવટભરી આજે તપાસ છે તે કરવામાં આવી રહી છે. અને અલગ અલગ જે વિસ્તારો છે દરિયા કિનારાના ત્યાં લોકો પ્રવેશ ન કરે તે માટે નાકાબંધીઓ પણ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને જે ગામના લોકો છે તેમને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જે વાવાઝોડાને તંત્ર એલર્ટ લઈને તંત્ર એલર્ટની અંદર છે જે દરિયાઈ માછીમારો છે તેમને પણ પાછા બોલાવી દેવામાં આવે છે. મામલતદારના અધિકારીઓ જે છે સતત જે દરિયા કિનારો છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે, ત્યાં રાઉન્ડ ઓફ જે પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન સંજય ચંદલ સાથે બલદેવ સુથાર, સુ